મારા મોલે આવ્યા છે ભાવનગરથી કસ્ટમર, તો આપણે રિવ્યુ જાણશું કલેક્શન કેવું લાગ્યું છે. ઘણી બધી વસ્તુ લીધી છે. જોઈ લો, ડિનર સેટ લીધો છે, જે નવીન આવે ને એ આઈસ્ક્રીમ સેટ, પછી આ ટ્રિપલ નાઇન ચાની તુલસી કેરોક આવે ને એ પણ લીધું છે. આમાં આજીવન ગેરંટી આવે છે. તો કલેક્શન કેવું લાગ્યું આપણે એને પૂછી લઈએ. રિવ્યુ જણાવજો સાહેબ. કલેક્શન બહુ સારું છે, એમનું ફર્સ્ટ ક્લાસ છે. આઈટમ બધી મસ્ત છે. ભાવ વ્યાજ કેવું લાગ્યું? ભાવ બધો વ્યાજબી છે, બધી રીતે બધી વસ્તુ મળી ગઈ, કમ્ફર્ટેબલ છે બધી રીતે. બહુ સારી આઈટમ છે બધી. બીજા કોઈને આવું હોય તો આવી શકે ને? ચોક્કસ એકવાર મુલાકાત લેવા જેવી છે. જોઈ લો, શેઠે ઘણી બધી વસ્તુ લીધી છે અને અમારે ફ્રી હોમ ડિલિવરીમાં મોકલવાનું છે. આ વસ્તુ અમારે સુરત ફ્રી હોમ ડિલિવરીમાં મોકલવાનું છે. જોઈ લો, શેઠને પૂછીએ. બરાબર, ફ્રી ઓફ ડિલિવરી એટલે કરે છે, એટલે વાંધો નથી કઈ. અહીંયા તમે આવો વસ્તુ લ્યો એટલે અમારે તમારે અહીંયા ફ્રી હોમ ડિલિવરી તમારા ઘરે બેઠા પોગી જાય. તમારે કઈ ચિંતા કરવાની નથી, જરૂર નથી. બરાબર ને? તો આપણે એને ગિફ્ટ આપશું. તો સાહેબને આપણે ગિફ્ટ આપશું. લ્યો સાહેબ, આવજો.